મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, છેલ્લા આપણે ચેપ્ટર 1 ની અંદર યુક્લિડની ભાગ પ્રવિધિ જોતા હતા. એમાં આપણે એક રીત જોઈ ગયા હતા યુક્લિડની ભાગ પ્રવિધિ. જો બીજી રીત આવે છે હવે અંકગણિતના પ્રમેયનો ઉપયોગ કરી. કોનો ઉપયોગ કરી આવશે? અંકગણિતના પ્રમેયનો ઉપયોગ કરી તમારે બીજું નામ શું કહેવાશે? અવિભાજ્ય અવયવીકરણની રીતે. અવિભાજ્ય અવયવીકરણની રીતે. હવે ઉદાહરણ નંબર 6 લઉં છું. 6 અને 20 નો લસા અને ગુસા શોધો. કોની મદદથી? અવિભાજ્ય અવયવીકરણની રીતે. અવિભાજ્ય અવયવીકરણની રીતે તમારે એનો લસા અને ગુસા શોધવાનો છે. પહેલા જોજો જી, અવિભાજ્ય ઘટકો 6 માટે શું લખી શકાય? 3 2 6. 20 ને કેમ લખી શકાય? 5 × 2 × 2. આ કેટલા? 5 × 20. આ તો કેટલા? 6 કેટલા થાય? 1 × 2 × 3. 20 કેમ લખી શકાય? 1 × 2 × 2 × 5. તો લખી શકાય? કેમ લખી શકાય? 1 ની 1 ઘાત, 2 ની 1 ઘાત, 3 ની 1 ઘાત, 1 ની 1 ઘાત, 2 નો વર્ગ, 5 ની 1 ઘાત. તો બંને પદમાં સામાન્ય વસ્તુ કઈ છે? બંને પદમાં સામાન્ય અથવા તો સામાન્ય લઘુત્તમ ઘાત. સામાન્ય લઘુત્તમ ઘાત એને શું કહેવાય? ગુસા કહેવાય. શું કહેવાય? ગુસા. ગુસા જોવો છે કેટલી ઘાત? 1 ની 1 ઘાત, 1 ની 1 ઘાત. જવાબ કેટલો આવશે? 1 ની 1 ઘાત. અહીં 2 ની 1 ઘાત, 2 ની 2 ઘાત. સામાન્ય શું કહેવાય? 2 ની 1 ઘાત. લઘુત્તમ ઘાત થઈ ગઈ ને? 2 ની 1 ઘાત. 3 અને 3 નથી. જવાબ કેટલો આવશે? 2. પછી બંને પદમાં મહત્તમ પદો. બંને પદમાં મહત્તમ પદો મહત્તમ ઘાત સાથે. અહીંયા 1 ની 1 ઘાત, 1 ની 1 ઘાત, 1 ઘાત તો છે જ. એને શું કહેવાય? લસા કહેવાય. શું કહેવાય? લસા. 1 ની 1 ઘાત તો છે જ. અહીં 2 ની 1 ઘાત છે, 2 ની 2 ઘાત છે. મહત્તમ પદ કેટલા થઈ ગયા? 2 ની 2 ઘાત. આ 3 ની 1 ઘાત, 3 ની 1 ઘાત. 5 ની 1 ઘાત, 5 ની 1 ઘાત. કેટલા કહેવાશે? 1 × 2 નો વર્ગ 4, 3, 5. 5 તેરી 15, 15 ચોક 20. જવાબ કેટલો આવશે? ગુસા 2, લસા 20. જોજો ઉપર જવાબ આવ્યો જાવ કઈ? ઓકે, ભૂલ થઈ ગઈ. સોરી. 5 તેરી 15, 15 ચોક 60 થાય ને? 15 ચોક 60 થયો. ત્યાર પછી જોવો છે ઉદાહરણ નંબર 8. ઉદાહરણ નંબર 8. અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિથી અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિથી 6 72 ને 120. 6 72 120 નો
લસા અને ગુસા શોધો. પહેલા શું કરશો? અવિભાજ્ય ઘટકો. પહેલા કોણ આવે છે? 6. 6 કેમ લખી શકાય? ઘોડીની 1 6 2 3 3 1 3 કેટલા થઈ ગયા? 1 ગુણ્યા 2 ગુણ્યા 3. પછી 72 કેમ લખી શકાય? 72 અહીં વડે ભાગાલો કેટલા આવશે? 72 કા 72. 2 વડે ભાગાલો તો 36 2 72. હવે 2 વડે ભાગાલો 18 2 36. 2 વડે ભાગાલો 9 2 18. 3 વડે ભાગાલો 3 3 9. 3 વડે ભાગાલો 3 3 કેટલા થઈ ગયા? 1 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ઇન્ટુ 3 ઇન્ટુ 3. હવે કેટલા આવશે? 120. 120 ને કેમ લખી શકાય? 120 એટલે 1 વડે ભાગાલો 120. 2 વડે ભાગાલો 60. 2 વડે ભાગાલો 30. 2 વડે ભાગાલો 15. 3 વડે ભાગાલો 5. 5 વડે ભાગાલો 1. કેટલા દિવસે? 1 ઇન્ટુ 2 ઇન્ટુ 2 ઇન્ટુ 2 ઇન્ટુ 3 ઇન્ટુ 6 ઇન્ટુ 5 કેટલા કહેવાશે? 1 ની 1 ઘાત 2 ની 1 ઘાત 3 ની 1 ઘાત 1 ની 1 ઘાત 2 ની 3 ઘાત 3 ની 2 ઘાત 1 ની 1 ઘાત 2 ની 3 ઘાત 3 ની 1 ઘાત 5 ની 1 ઘાત. તમે શું લખી શકાય? બંને પદમાં સામાન્ય કયા કહેવાય? સામાન્ય લઘુત્તમ ઘાત એ શું કહેવાશે? ગુસા. સામાન્ય લઘુત્તમ ઘાત કેટલી જમા? જો 1 ની 1 ઘાત 1 ની 1 ઘાત 1 ની 1 ઘાત 1 ની 1 ઘાત 2 ની 1 ઘાત 2 ની 3 2 ની 3 તો લઘુત્તમ ઘાત કેટલી થઈ ગઈ? 2 ની 1 ઘાત. અહીંયા 3 ની 1 ઘાત 3 ની 2 ઘાત 3 ની 1 ઘાત લઘુત્તમ કેટલા કહેવાય? 3 ની 1 ઘાત. આ 5 5 કે 5 આપ્યા નથી તો સામાન્ય કહી શકાય નહીં. એટલે 3 2 6 ગુસા કેટલો આવશે? 6. હવે બંને પદમાં મહત્તમ પદો કેવા છે? મહત્તમ ઘાત સાથે શું મળશે આપણને? લસા. તો મહત્તમ પદ કેટલા છે? 1 ની 1 ઘાત 2 ની 1 ઘાત 2 ની 3 ઘાત 2 ની 3 ઘાત. મહત્તમ ઘાત કેટલી? 2 ની 3 ઘાત. 3 ની 1 3 ની 2 3 ની 1 મહત્તમ ઘાત કેટલી? 3 ની 2. બાકીના પદ 5 છે. બાકી કે 5 છે તો 5 લખી નાખો. 5 * 5 કેટલા લખી શકાય? 1 2 નો ઘન 8 3 2 6 3 નો વર્ગ 9 5 * 5 કેટલા કહેવાય? 8 * 5 = 40. 40 * 9 360 આન્સર. તો જોવો જે બુકમાં 360 આપ્યા છે. ઓકે. ત્યાર પછી કેસ નંબર 3. સ્વાધ્યાય 1.1. સ્વાધ્યાય 1.1 દાખલા નંબર બીજાનો કેસ પહેલો. શું કહે છે રકમમાં? અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિથી અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિથી 12 15 21 નો ગુસા લસા શોધો. 12 15 21 નો લસા અને ગુસા શોધો. ચલો પહેલા ખાસ જોવો. અવિભાજ્ય ઘટકો પહેલા કોણ આવશે? 12 15 21. 12 ને કેમ લખી શકાય? 12 * 1 = 12
2 છોક 12 2 3 છોક 3 1 3 કેટલા કહેવાય 1 * 2 * 2 * 3 કેટલા કહેવાય 1 ની 1 ઘાત 2 નો વર્ગ 3 ની 1 ઘાત પછી 2 નો વર્ગ 2 વખત છે 2 નો વર્ગ કહેવાય 15 કેમ લખી શકાશે 15 * 1 = 15 2 વડે ભાગ ની ચાલે 3 વડે ભાગ લાવો 5 તેરી 15 5 વડે ભાગ લાવો 5 * 5 1 3 5 1 ની 1 ઘાત 3 ની 1 ઘાત 5 ની 1 ઘાત 21 3 વડે ભાગ લાવો તો 7 7 વડે ભાગ લાવો તો 1 1 * 3 * 7 કે 1 ની 1 ઘાત 3 ની 1 ઘાત 7 ની 1 ઘાત તો લખી શકાય બંને પદમાં સામાન્ય કહેવાય સામાન્ય લઘુત્તમ ઘાત જેને શું કહેવાય ગુસા ગુસા કેટલા મળશે સામાન્ય ઘાત જોવો કેટલી છે અહીંયા 1 ની 1 ઘાત અહીંયા 2 ની 2 ઘાત છે કે 2 છે નહીં અહીં 3 છે 3 છે 3 છે સામાન્ય શું આવશે 3 ની 1 ઘાત કેટલા કહેવાશે 3 જવાબ કેટલો આવશે ગુસાનો તો આ જવાબ જુઓ જી 3 જવાબ આવે છે ઓકે હવે બંને પદમાં મહત્તમ પદો એટલે કયા કહેવાશે મહત્તમ ઘાત સાથે જેને શું કહેવાય લસા લસા લખી નાખો કેટલા મળશે મહત્તમ પદ જોવો જી અહીં 1 ની 1 ઘાત અહીં 2 ની 2 ઘાત અહીં 3 ની 1 પછી 3 ની 1 આવી ગયા 3 ની 1 આવી ગયા કેટલી છે 5 ની 1 7 ની 1 કેટલા કહેવાશે 2 નો વર્ગ 4 તો લસા લખી શકાય 4 * 4 4 તેરી 12 12 * 5 60 60 * 7 એટલે 42 420 જોડી બુકમાં જવાબ આપ્યો છે 420 ઓકે નેક્સ્ટ તમારે બધું લખવા માટે વિડિયો પોઝ કરી તમે લખી શકશો બધી વસ્તુ તમે જ્યારે વિડિયો પોઝ કરશો તો તમે બધી વસ્તુ લખી શકશો ત્યાર પછી સ્વાધ્યાય એક્ઝામ્પલ એક કોઈ બે માં એક્ઝામ્પલ 3 કેસ પેલો થઈ ગયો તો કેસ બીજો થઈ ગયો તો કેસ ત્રીજો જો અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિ સોરી હા બીજો કેસ કેસ નંબર બીજો અવિભાજ્ય અવયવીકરણ પદ્ધતિથી 17 23 29 નો 17 23 29 નો ગુસા અને લસા શોધો કોની મદદથી કીધું છે અવયવીકરણની રીતે ચલો પહેલા કેમ લખી શકાય અવયવીકરણની લખી શકાય અવિભાજ્ય ઘટકો માટે
17 23 29 બધાયના કેવા ભાગ છે ક્લિયર લખી શકાય ગુસ્સા શું કેવા છે સામાન્ય લઘુત્તમ ઘાતવાળા પદો કેટલા છે અહીંયા એક તો એક છે બીજું કોઈ સામાન્ય છે નહીં જવાબ શું આવશે જવાબ 1 પછી લસા શું કહેવાશે મહત્તમ પદો મહત્તમ ઘાતો સાથે તો બધા પદો કેટલા આવશે અહીં એક છે તો એક આવી ગયા 17 23 29 કરો છો બધાનો ગુણાકાર 1 7 2 14 2 1 2 વધી પડી 7 2 14 હતા ને 7 2 14 વધી પડી 2 1 2 ને 1 3 7 3 21 3 1 3 ને 2 5 351 351 ગુણ્યા 29 2 1 2 9 2 18 વધી પડી 1 3 2 6 ને 1 7 9 1 9 9 81 વધી પડી 8 9 3 27 ને 8 35 8 13 કેટલા આવશે 11 11 3 39 આન્સર જોવો છો ઉપર મોબાઈલ એકો છે એટલો ઓકે હવે સ્વાધ્યાય એક્ઝામ્પલ નંબર એમાં કેસ નંબર કેટલાનો આવશે ત્રીજો 8 9 25 8 9 25 લસા અને ગુસ્સા શોધો કોની મદદથી કીધું છે અવયવી કરણની રીતે પહેલા શું લખી શકાય અવિભાજ્ય ઘટકો માટે 8 9 અને 25 માટે 8 કેમ લખી શકાય 1 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 થઈ ગયા ને કેટલા લખી શકાય 1 ની 1 ઘાત 2 ની 3 ઘાત 9 કેમ લખી શકાય 1 ગુણ્યા 3 ગુણ્યા 3 1 ની 1 ઘાત 3 ની 2 ઘાત પછી 5 ગુણ્યા 5 1 ની 1 ઘાત 5 ની 2 ઘાત તો લખી શકાય ગુસ્સા કહેવાય સામાન્ય લઘુત્તમ ઘાતવાળા પદો કેટલા હશે જવાબ એક જ છે જે 1 1 1 પછી લસા લસા શું કહેવાશે મહત્તમ પદો મહત્તમ ઘાતો સાથે મહત્તમ પદો કયા કયા છે તો 1 ની 1 ઘાત છે ચાલો એક ની 3 ઘાત છે પછી 3 ની 2 ઘાત 5 ની 2 ઘાત 2 ની ઘાત કહેવાય 8 9 ને પછી 25 8 200 200 ગુણ્યા 9 1800 જવાબ કેટલો આવ્યો બોલો બુકમાં ઓકે 1800 આવી ગયા ઓકે હવે નેક્સ્ટ જોઈએ પેલી અહીં સુધી રાખીએ બાકીના દાખલા જે આવતા લેક્ચરમાં પાછા આપણે